हेलो एंड वेलकम टू एचीवर ट्यूशन क्लासेस हूँ सचिन परमार आवी गयो छु आपना समक्ष एक नवा ज वीडियो साथे प्रीवियस वीडियो नी अंदर आपणे स्वाध्याय 14.2 ना प्रश्न नंबर 1 अने प्रश्न नंबर 2 नु सोल्यूशन मेळवी छे आ बधा ज प्रश्नो बहुलक ने लगता प्रश्नो छे आपणो चेप्टर नंबर 14 आंकड़ाशास्त्र एमां मुख्यत्वे आपणे मध्यक मध्यस्थ अने बहुलक आ त्रण मध्यवर्ती स्थितिना मापोनो अभ्यास करवानो छे આગળના વિડિયોની અંદર આપણે મધ્યકનો સંપૂર્ણ અભ્યાસ કરી ચૂક્યા છીએ અને પાછલા બે વિડિયોથી આપણે બહુલકને લગતો અભ્યાસ કરી રહ્યા છીએ એને લગતા દાખલાઓ શીખવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ પાછલા બે વિડિયોમાં કેટલાક ઉદાહરણો અને સ્વાધ્યાય 14.2 ના પ્રશ્ન નંબર 1 અને પ્રશ્ન નંબર 2 કે જે બહુલકને લગતા પ્રશ્નો છે એનું આપણે સોલ્યુશન મેળવ્યું આજે આપણે આપણો અભ્યાસ આગળ વધારીશું અને સ્વાધ્યાય 14.2 ના બાકીના પ્રશ્નો શીખવાનો પ્રયત્ન કરીશું આપણો આ અભ્યાસ આગળ વધારીએ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરો કે જેથી અમારા નવા નવા વિડીયોઝની નોટિફિકેશન્સ તમને મળતી રહે અને તમે ઇઝીલી આ વિડીયોઝ અને રેગ્યુલર પણ જોઈ શકો તો ચાલો હવે સૌથી પહેલાં પ્રશ્ન નંબર 3 થી શરૂઆત કરીએ તો નીચેની માહિતી એક ગામના 200 કુટુંબો માટે તેમના ઘર ચલાવવા માટે કુલ માસિક ખર્ચનું આવૃત્તિ વિતરણ દર્શાવે છે અહીંયા પ્રશ્ન 3 માં આપણને સાની માહિતી આપેલી છે તો કોઈ એક ગામડું છે એ ગામડાના 200 કુટુંબો માટે તેમના ઘર ચલાવવા માટે ખેલાયો તો કોઈ એક ગામના 200 કુટુંબોનો અભ્યાસ કર્યો અને એમનો ઘર ચલાવવા માટે એક મહિનામાં માસિક ખર્ચ એક મહિનામાં કેટલો ખર્ચ થાય છે ખેલાયો મહિના દરમિયાન કુલ કેટલો ખર્ચ થાય છે એની માહિતી આવૃત્તિ વિતરણમાં દર્શાવેલી છે કુટુંબના માસિક ખર્ચનો બહુલક શોધો આપણે શું શોધવાનું છે બહુલક શોધવાનું છે અને માસિક ખર્ચનો મધ્યક શોધો તો અહીં આપણે બહુલક અને મધ્યક આ બંને વસ્તુ આપણે શોધવાની છે સાની માહિતી છે કોઈ એક ગામના 200 કુટુંબના એમના ઘરની અંદર એક મહિના દરમિયાન કુલ ખર્ચ કેટલો થાય એની માહિતી આપેલી છે જોઈએ માહિતીમાં શું આપેલું છે તો અહીંયા માસિક ખર્ચ રૂપિયામાં આપેલો છે અને કુટુંબોની સંખ્યા તો અહીંયા છે 1000 થી 1500 અને અહીંયા લખ્યું છે 24 એનો મતલબ શું તો માસિક ખર્ચ કેટલો છે 1000 થી 1500 તો જેનો માસિક ખર્ચ 1000 થી 1500ની વચ્ચે હોય એવા કેટલા કુટુંબો છે તો એવા ગામમાં આ જે 200 કુટુંબો ખરા એમાંથી 24 કુટુંબો એવા છે કે જેમનો માસિક ખર્ચ 1000 થી 1500ની વચ્ચે છે ખ્યાલ આવ્યો 40 કુટુંબો એવા છે કે જેમનો એક મહિના દરમિયાનનો ખર્ચ કેટલો છે તો એક મહિના દરમિયાનનો ખર્ચ એમનો 1500 થી 2000 રૂપિયા છે 33 કુટુંબો સામાંથી આ 200માંથી 33 કુટુંબો એવા છે કે જેમનો માસિક ખર્ચ 2000 થી 2500 રૂપિયા છે તો આ પ્રકારની માહિતી આપેલી છે કે 4500 થી 5000 જેનો ખર્ચ હોય એવા કેટલા તો એવા કુલ 7 કુટુંબો આ 200માંથી 7 કુટુંબ એવા છે ખેલાયો તો આ પ્રકારની માહિતી આપણને આપેલી છે આપણે શું શોધવાનું છે તો માહિતીનો બહુલક શોધવાનો છે અને મધ્યક પણ શોધવાનો છે તો સૌથી પહેલાં આપણે માહિતીનો બહુલક શોધીએ બહુલક શોધવા માટે મધ્યક મધ્યસ્થ અથવા બહુલક ત્રણમાંથી કોઈ પણ વસ્તુ શોધવા માટે આપણે સૌથી પહેલાં માહિતીને ઓળખવાની કેવા પ્રકારની છે તો આપણે ત્રણ પ્રકાર પાડ્યા છે એમાંની આ ત્રીજા પ્રકારની માહિતી છે ત્રીજા પ્રકારની માહિતીનો બહુલક શોધવો હોય હવે બહુલકને આપણે ઝેર વડે દર્શાવીએ છીએ તો બહુલક ઝેર માટેનું સૂત્ર છે કે બહુલક ઝેર બરાબર એલ વત્તા હવે સૂત્રને શોર્ટકટ ટ્રીકમાં યાદ રાખવા માટે તો એલ વત્તા અહીંયા લખવાના એફ માઇનસ એફ અને નીચે લખવાના એફ માઇનસ એફ માઇનસ એફ ત્રણ વખત અને ગુણ્યા એચ ખેલાયો તો બહુલકનું સૂત્ર લખવા યાદ રાખવાની શોર્ટકટ ટ્રીક ઝેર બરાબર એલ વત્તા એફ માઇનસ એફ બે વખત લખવાના એફ માઇનસ એફ ત્રણ વખત લખવાના ત્યારબાદ અહીંયાથી શરૂઆત કરવાની 102 આ રીતનું લખવાનું 102 ખ્યાલ આવ્યો તો આ થયું બહુલક ઝેર શોધવાનું સૂત્ર 102 આ રીતે યાદ રાખશો તો તમને ઇઝીલી આ સૂત્ર યાદ રહી જશે ખ્યાલ આવ્યો તો આ થયું બહુલક માટેનું સૂત્ર હવે આ બધી કિંમતો શોધવાની કેમની હવે આના માટે તમારે શું કરવાનું તો આપણને જે કુટુંબોની સંખ્યા એટલે શું આવૃત્તિ ફ્રીક્વન્સી એફ આઈ આની અંદર જે મોટામાં મોટી કિંમત હોય એ શોધી નાખવાની તો અહીંયા તમે જોઈ શકો છો કે મહત્તમ કિંમત કેટલી છે તો અહીંયા 24 40 33 તો આ પ્રકારે તમે જોશો તો મહત્તમ કિંમત આ છે
खेलायो केटला छे 40 ए मोटामां मोटी किंमत छे तो एने कहेवाना F1 खेलायो एनी सामेनो जे वर्ग होय खेलायो तो जेनी सामेनो जे वर्ग होय एने कहेवाय बहुलकीय वर्ग खेलायो महत्तम आवृत्ति जे वर्ग मां आवेली होय एने कहेवाय बहुलकीय वर्ग अने आ बहुलकीय वर्ग नी अंदर जे डाबी बाजूनी किंमत होय एने कहीशुं आपणे L तो अहीं L नी किंमत केटली थशे तो अहीं L बराबर थशे L नी किंमत केटली छे 1500 चलो हवे F1 महत्तम किंमत होय महत्तम आवृत्ति होय एने कहेवाना F1 F1 नी ऊपर जे होय एने कहेवाना F0 अने F1 पछी आवे F2 तो आने कहेवाय F2 खेलायो तो F0 F1 अने F2 ની કિંમત પણ આપણને મળી ગઈ ચલો તો F0 ની કિંમત કેટલી છે તો F0 બરાબર છે 24 F1 ની કિંમત છે 40 અને F2 ની કિંમત 33 મળે છે ખેલાયો ચલો હવે કોની કિંમત શોધવાની રહી H તો H એટલે શું તો H એટલે વર્ગ લંબાઈ એના માટે શું કરવાનું તો કોઈ પણ વર્ગ લેવાનો ધારો કે 3 2500 300 લઈ તો આ બંનેની બાદબાકી કરવાની તો 300 2500 તો જવાબ થશે 500 તો h બરાબર કેટલા મળે છે 500 મળે છે હવે શું કરવાનું તો સૂત્રની અંદર આ કિંમતો મૂકીએ સાદરૂપ આપી એટલે આપણો જવાબ મળશે તો સૂત્રમાં કિંમતો મૂકીએ l ની કિંમત l બરાબર કેટલા છે તો l બરાબર છે 1500 વત્તા f1 એટલે તો f1 ની કિંમત છે 40 તો અહીંયા ઉપર લખીશું 40 ઓછા F0 ની કિંમત છે 24 તો 40 માઈનસ 24 ભાગ્યા આ 2 એમના એમ F1 ની કિંમત કેટલી છે તો F1 ની કિંમત છે 40 તો 2 ગુણ્યા 40 2F1 એટલે 2 ગુણ્યા 40 ચલો માઈનસ F0 ની કિંમત છે 24 ઓછા F2 ની કિંમત છે 33 ચલો તો બધી કિંમતો લખી અને ગુણ્યા H તો ગુણ્યા H ની કિંમત છે 500 તો અહીંયા થશે 500 ખેલાયો તો આપણે આ સૂત્રની અંદર બધી કિંમતો મૂકી સાદરૂપ આપીએ તો આ 1500 એમના એમ 1500 વત્તા હવે 40 માઈનસ 24 40 માંથી 24 બાદ કરીશું તો જવાબ થશે આપણો 16 તો 40 ઓછા 24 એટલે જવાબ થશે 16 હવે અહીંયા બાદ બાકી કરીએ તો આ છે 40 2 ગુણ્યા 40 તો 2 ગુણ્યા 40 એટલે 40 નું થશે 80 80 માંથી કેટલા બાદ કરવાના પહેલા 24 બાદ કરવાના અને પછી એમાંથી 33 બાદ કરવાના તો 80 માંથી પહેલા 24 બાદ કરીએ ખેલાયો તો 40 દુ 80 80 માંથી 24 બાદ કરીએ તો 0 માંથી 4 ના જાય તો અહીંયા થશે 7 10 10 માંથી 4 જશે તો 6 7 માંથી 2 એટલે જવાબ આવ્યો 5 એટલે 56 હવે 80 માંથી 24 બાદ કર્યા તો 56 આવ્યા હવે આ 56 માંથી કેટલા બાદ કરવાના 33 બાદ કરવાના તો 56 માઈનસ 33 તો 6 માંથી 3 તો 3 જવાબ આવશે 5 માંથી 3 એટલે 2 તો આપણો જવાબ કેટલો આવ્યો 23 જવાબ મળે છે ખેલાયો તો 40 માઈનસ 24 નો જવાબ આવ્યો 16 20 દુ 40 સોરી 40 દુ 80 80 માંથી 24 બાદ કર્યા તો 56 આવ્યા અને 56 માંથી 33 બાદ કર્યા તો 23 આવ્યા 23 એમના એમ ચલો હવે ગુણ્યા H ની કિંમત કેટલી છે 500 છે હવે આનું સાદુરૂપ આપવાનું થાય તો અહીંયા આ 1500 એમના એમ તો 1500 વત્તા અહીંયા કેટલા છે 16 હવે આ 16 ગુણ્યા 500 કરીએ તો 16 પંચા થશે 80 તો આ 16 ગુણ્યા 5 એટલે 16 પંચા 80 અને આ 2 0 એમના એમ તો 8000 એટલે 16 ગુણ્યા 500 કરીશું તો જવાબ કેટલો આવશે આપણો 8000 ભાગ્યા 23 ચલાયો તો 1500 વત્તા 8000 ભાગ્યા 23 હવે આપણે શું કરવાનું થાય તો હવે આપણે આ 8000 ભાગ્યા 23 ની કિંમત શોધવાની થાય તો બરાબર અહીંયા 1500 એમના એમ વત્તા આપણે હવે શાની કિંમત શોધવાની છે તો હવે આપણે 8000 ભાગ્યા 23 ની કિંમત શોધવાની છે તો ચાલો સૌથી પહેલાં 8000 ભાગ્યા 23 કેવી રીતે શોધવા અને એનો શું જવાબ આવે છે એ આપણે જોઈએ તો આપણે હવે શું કરીએ તો 8000 ભાગ્યા 23 ની કિંમત શોધીએ ચલો હવે 8000 ભાગ્યા 23 કરવાના છે તો એના માટે તમને 23 નો ઘડિયો આવડતો હોવો જોઈએ જો ઘડિયો ના આવડતો હોય તો મોડે કરવાની જરૂર નથી ચલાયો
8023 કરવાના હોય તો સૌથી પહેલા 23 નો ગડિયો લખી નાખવાનો. એ કઈ રીતે લખવાનો? તો ગુણાકાર કરીએ 23 ચોક 92, તો તમને જો મોડે ના હોય તો 23 ગુણ્યા 4 કરવાનો. તો આ રીતે ગડિયો લખી નાખવાનો. જેનો પણ ભાગાકાર કરવાનો હોય તેનો ગડિયો લખી નાખવાનો. ગડિયા મોડે કરવાની જરૂર નથી, 1 થી 20 સુધી મોડે કરો એ બરાબર છે. ખ્યાલ આવ્યો? તો 8023 કરવાના છે. તો આપણે આ 23 નો ગડિયો લખ્યો, હવે એમાંથી જોઈ અને માહી એનો આપણે ઉપયોગ કરીશું. તો સૌથી પહેલા આ લઈએ 80, તો 23 નો ગડિયો 80 સુધી બોલવાનો છે. ખ્યાલ આવ્યો? તો અહીંયા 92 તો વધી ગયા ને, તો 23 તરી 69. ખ્યાલ આવ્યો? 23 તરી 69 થશે. હવે 80 માંથી 69 બાદ કરવાના. તો અહીંયા 0 માંથી 9 જાય તો 9 ના જાય, તો અહીંયા દશક લઈશું તો અહીંયા થશે 7, 10, 10 માંથી 9 એટલે 1, અને 7 માંથી 6 એટલે જવાબ થશે આપણો 11. હવે આ જે 0 છે એને નીચે ઉતારીએ તો નીચે થશે 110. હવે 23 નો ગડિયો 110 સુધી બોલવાનો છે, 110 આવે ત્યાં સુધી. તો અહીંયા તમે જોઈ શકો છો કે 92 પછી આવે છે 115, તો આ તો વધી ગયા એટલે આપણે ક્યાં લઈશું? 23 ચોક 92. ખ્યાલ આવ્યો? તો 23 ચોક 92. હવે 110 માંથી 92 બાદ કરવાના, તો 110 માઇનસ 92 કરશો તો જવાબ થશે આપણો 18. ખ્યાલ આવ્યો? ચલો હવે શું કરવાનું? તો આ જે 10 છે એને પણ નીચે ઉતારવાના. તો આપણો અહીંયા નીચે સંખ્યા થઈ 180, તો 23 નો ગડિયો 180 સુધી. તો અહીંયા તમે જોઈ શકો છો આ કેટલા છે, 23 8 184. તો એના ઉપરની કિંમત કઈ છે? આ વધી જાય છે તો ઉપરની કિંમત લેવાની 161. તો 23 7 161. ખ્યાલ આવ્યો? 23 ગુણ્યા 7 કરીશું તો જવાબ થશે આપણો 161. તો 180 માંથી 161 બાદ કરવાના. તો અહીંયાથી દશક લઈએ 7, અહીંયા 10, 10 માંથી 1 જશે 9, 7 માંથી 1 એટલે 6, 7 માંથી 6 બાદ કરીશું તો જવાબ થશે આપણો 1. તો આપણો જવાબ કેટલો આવ્યો? 19 આવ્યો. હવે આગળ સંખ્યા નથી તો ભાગ ના ચાલે એટલે અહીંયા આપણે પોઈન્ટ મૂકી અહીંયા લખીશું 0. તો નીચે કેટલા થયા? 190. હવે આમાં 190 જોવાના. તો અહીંયા છે 23 નવા 207, આ વધી ગયા તો એના ઉપરની કિંમત લેવાની 23 આઠા 184. તો 23 આઠા 184 લઈએ. હવે 190 એમાંથી 84 બાદ કરીશું તો જવાબ થશે આપણો 6. હવે હજી બાદ નથી ચાલતો તો 0 મૂકીશું. ચલો 23 અને 60, તો અહીંયા 69 છે, 23 તારી 69, તો એના ઉપરની કિંમત 23 દૂ 46. ખ્યાલ આવ્યો? હવે આ 60માંથી 46 બાદ કરીશું તો જવાબ થશે આપણો 14 મળશે. ખ્યાલ આવ્યો? 60 માઇનસ 46 તો જવાબ થશે આપણો 14. હજી એક વખત 0 મૂકીએ. ચલો 140 થયા. 23 6 138, 23 7 161, આ વધી જાય છે તો 23 6 138, તો અહીંયા વધશે 2. બસ હવે આપણે અહીંયા પોઈન્ટ પછી કેટલા આંકડા છે? 3 આંકડા છે ત્યાં સુધીનો જવાબ રાખીએ. હવે આ કેટલા છે? 6. તો પોઈન્ટ પછી 2 અંકોનો જવાબ આપણે જોઈતો હોય તો 6 ને દૂર કરવા માટે આ 2 ની અંદર 3 ઉમેરી દેવાના. તો આપણો જવાબ કેટલો થશે? 347.83 જવાબ મળે છે. ખ્યાલ આવ્યો? તો 8023 વડે ભાગાકાર કરીશું તો આપણો જવાબ કેટલો મળે છે? 347.83 મળે છે. તો ચલો અહીંયા આપણને 8023ની કિંમત 347.83 મળે છે. ખ્યાલ આવ્યો? આપણે 8023 કેવી રીતે શોધવાના એ જોયું અને આપણને એની કિંમત કેટલી મળે છે? 347.83 મળે છે. ચલો હવે 1500 + 347.83 કરે તો આ 1500 અને આ 300, તો 1500 ને 300 1800 એટલે 1847.83. તો આપણો જવાબ કેટલો મળે છે? 1847.83 મળે છે. એટલે કે આપણે શું શોધવાનું હતું? તો આપણે બહુલક શોધવાનો હતો. સૌથી પહેલાં બહુલકને આપણે ઝેડ વડે દર્શાવીએ છીએ, તો બહુલક ઝેડની કિંમત આપણને કેટલી મળી? તો 1847.83 મળે છે. ખ્યાલ આવ્યો? તો આ થયો આપણો બહુલક. આપણે શું કરવાનું છે? તો 200 કુટુંબના માસિક ઘર ખર્ચની માહિતી આપેલી હતી, આ માહિતીનો બહુલક શોધવાનો હતો. આપણે બહુલક શોધ્યો, કેટલો મળ્યો? 1847.83 બહુલક મળે છે.
હવે આપણે શું કરવાનું તો હવે આપણે આ જ માહિતીનો મધ્યક શોધવાનો છે હવે આપણે આગળ મધ્યકને લગતા પ્રશ્નોનું સોલ્યુશન મેળવ્યું છે જ્યારે પણ કોઈપણ પ્રશ્નનો કોઈપણ માહિતીનો મધ્યક શોધવાનો હોય તો સૌથી પહેલા શું કરવાનું તો આપણે માહિતીને ઓળખવાની તો અહીંયા આપેલી માહિતી ત્રીજા પ્રકારની માહિતી છે ત્રીજા પ્રકારની માહિતીનો મધ્યક આપણે ત્રણ રીતે શોધી શકીએ પ્રત્યક્ષ રીત ધારેલા મધ્યકની રીત અને પદ વિચલનની રીત તો આ માહિતીનો મધ્યક આપણે ત્રણમાંથી કોઈપણ રીતે શોધી શકીએ જ્યારે ત્રીજા પ્રકારની માહિતી આપેલી હોય તો માહિતીને સૌથી પહેલા શું કરવાનું તો એ માહિતીને ઊભી દર્શાવવાની જ્યારે પણ મધ્યક શોધવાનો હોય ત્યારે આપેલી માહિતીને સૌથી પહેલા ઊભી દર્શાવવી એટલે જે તે કોષ્ટકને ઊભું દર્શાવવું પડે તો અહીંયા આપણને જે કોષ્ટક આપેલું છે આ કોષ્ટક આપણે ઊભું જ દર્શાવેલું છે ખ્યાલ તો હવે આપણે આ માહિતીનો મધ્યક શોધવાનો પ્રયત્ન કરીએ તો ચાલો હવે આ માહિતીનો મધ્યક શોધવાનો છે મધ્યક શોધવા માટે આપણે કોષ્ટકને ઊભું તો દર્શાવેલું જ છે તો ત્રીજા નંબરનું ખાનું થશે મધ્ય કિંમત માટેનું ખાનું એને કહીએ છીએ આપણે મધ્ય કિંમતને આપણે એક્સ આઈ વડે દર્શાવીએ છીએ મધ્ય કિંમત શોધવાની કઈ રીતે તો મધ્ય કિંમત શોધવા માટે અહીંયા જે વર્ગ આપેલો હોય એ વર્ગની બંને સીમાઓનો સરવાળો તો અહીંયા છે 1000 + 1500 તો બંનેનો સરવાળો કરીએ તો 1000 + 1500 તો જવાબ થશે આપણો 2500 હવે 2500 / 2 કરવાના ખેલાયો આ બંને કિંમતોનો સરવાળો કરવાનો અને સરવાળો કર્યા બાદ જે જવાબ આવે એનો 2 વડે ભાગાકાર કરતા મળતો જવાબ આપણી મધ્ય કિંમત કહેવાય તો અહીંયા 2500 / 2 કરવાના એટલે 2000 હવે 2000 / 2 કરીશું તો 2000 ના અડધા થાય 1000 અને આ 500 તો 500 ના અડધા થશે 250 તો આપણો જવાબ થશે 1250 તો પહેલી મધ્ય કિંમત કેટલી મળે છે 1250 મળે છે ચલો હવે બીજા નંબરની મધ્ય કિંમત શોધીએ તો એના માટે શું કરવાનું તો એના માટે પણ આ બંને કિંમતોનો સરવાળો કરવાનો અને એનો 2 વડે ભાગાકાર કરવાનો તો અહીંયા 1500 + 2000 તો 1500 + 2000 એટલે આપણો જવાબ થશે 3500 હવે 3500 / 2 કરવાના તો હવે 3000 / 2 કરો તો 3000 ના અડધા થશે 1500 અને આ ઉપર વધે 500 તો 500 ના અડધા તમે કરો તો 250 તો કુલ જવાબ આપણને થશે 1750 ખ્યાલ તો અહીંયા બીજા નંબરની મધ્ય કિંમત કેટલી મળે છે તો 1750 મળે છે તો આ રીતે સાદી રીતે તમે પણ વ્યવહાર રીતે પણ તમે ભાગાકાર કરીને જવાબ લખી શકો હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપેલું આવૃત્તિ વિતરણ સતત આવૃત્તિ વિતરણ છે અને વર્ગ લંબાઈ કેટલી છે તો અહીંયા વર્ગ લંબાઈ કેટલી છે તો આ 1000 અને 1500 તો 1500 - 1000 કરશો તો જવાબ આપણને 500 મળે છે ખ્યાલ તો અહીં વર્ગ લંબાઈ એચની કિંમત કેટલી છે તો એચ બરાબર 500 છે હવે અહીંયાથી તમે વર્ગ લંબાઈ પરથી પણ આ બધી મધ્ય કિંમતો લખી શકો અહીંયા કેટલા છે 1200 એમાં 500 ઉમેરો તો 1200 ને 500 1700 એટલે જવાબ છે 1750 હવે શું કરવાનું આ જે 1700 છે એમાં ફરી આ 500 ઉમેરવાના તો 17 ને 5 = 22 એટલે જવાબ થશે 2200 અને આ 50 તો 2250 એમ પણ 2000 અને 2500 ની વચ્ચે કઈ કિંમત હોય તો 2250 હજી એમાં આ બીજા 500 ઉમેરીએ તો જવાબ થશે 2750 ચલો હજી એમાં ફરી 500 ઉમેરીએ તો 3250 3000 અને 3500 ની વચ્ચેની કિંમત 3250 ચલો ત્યારબાદ આવશે 3750 4250 અને 4750 4750 ખ્યાલ તો આ રીતે પણ આપણે મધ્ય કિંમતો શોધી શકીએ જો તમને આ રીતમાં ખ્યાલ ના આવે તો તમારે શું કરવાનું તો બંને કિંમતોનો સરવાળો કરવાનો અને એનો 2 વડે ભાગાકાર કરવાથી આપણને મધ્ય કિંમત મળી જાય છે હવે આ માહિતીનો મધ્યક તમે ત્રણમાંથી કોઈ પણ રીતે શોધી શકો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને જે આવૃત્તિ અને મધ્ય કિંમતોની જે કિંમતો છે એ આંકડાકીય રીતે ખૂબ જ મોટી છે તો એના માટે આપણે પ્રત્યક્ષ રીતે આ માહિતીનો મધ્યક શોધીએ તો ઘણું અઘરું પડે સરવાળા બાદબાકીની સંખ્યાઓ ઘણી મોટી પણ મળી શકે તો એના માટે આપણે આ માહિતીનો મધ્યક કાં તો ધારેલા મધ્યકની રીતે અથવા તો પદ વિચલનની રીતથી શોધવો જોઈએ તો આપણે આ માહિતીનો મધ્યક પદ વિચલનની રીતે શોધીએ હવે પદ વિચલનની રીત અથવા તો ધારેલા મધ્યકની રીતે આપણે માહિતીનો મધ્યક શોધવો હોય તો શું કરવું પડે તો આપણે સૌથી પહેલાં આ એક્સ આઈની મધ્ય કિંમતો છે એમાંથી કોઈ એક કિંમતને ધારેલા મધ્યક તરીકે લઈશું ખ્યાલ આવ્યો જ્યારે પણ
બાકીની બે રીતો ધારેલા મધ્યકની રીત અથવા તો પદ વિચલનની રીતથી મધ્યક શોધવો હોય તો xi ની મધ્ય કિંમતોમાંથી એટલે કે આ જે xi મધ્ય કિંમતો છે એમાંથી કોઈ એક કિંમતને a તરીકે ધારવી પડે ધારેલો મધ્યક લેવો પડે મોટા ભાગે આપણે વચ્ચેની કિંમતો લેતા હોઈએ છીએ પરંતુ અહીંયા ઉપર 3 અને નીચે 3 તો વચ્ચે કેટલી બે કિંમતો મળે છે તો આ બેમાંથી કોઈ પણ એક કિંમત આપણે a તરીકે લઈશું તો આપણે a બરાબર લઈએ 3250 ખેલાયો તો આપણો ધારેલો મધ્ય કેટલો લઈશું 3250 હવે પદ વિચલન ની રીત થી આપણે મધ્યક શોધવો હોય તો એના માટેનું સૂત્ર પણ અહીંયા લખીએ તો પદ વિચલન ની રીત થી મધ્યક શોધવા માટેનું સૂત્ર છે x બાર બરાબર a વત્તા સિગ્મા fi ui ભાગ્યા સિગ્મા fi ગુણ્યા h ખેલાયો તો આ આપણે પદ વિચલન ની રીતે મધ્યક શોધવા માટેનું સૂત્ર છે તો આપણે એના પછીનું ખાનું શાનું બનાવવાનું તો ui નું બનાવવાનું થશે તો ui બરાબર ui નું સૂત્ર છે xi - a ભાગ્યા h તો ચાલો હવે બધી ui ની કિંમતો શોધીએ તો ui બરાબર શું છે xi xi એટલે પહેલી xi ની કિંમત કેટલી છે 1250 તો અહીંયા 1250 - a a ની કિંમત કેટલી છે 3250 તો 3250 એમાંથી મોટી કિંમત 3250 તો એમાંથી 1250 બાદ કરીશું તો જવાબ થશે આપણો 2000 નિશાની મોટાની તો જવાબ આવે -2000 અને ભાગ્યા h h ની કિંમત કેટલી છે તો h એટલે મધ્ય કિંમત 1500 -1000 તો મધ્ય કિંમત થશે 500 તો ભાગ્યા 500 તો 2000 ભાગ્યા 500 કરવાના તો 0000 જશે 5 6 20 તો આપણો જવાબ -4 મળે છે તો પહેલી ui ની કિંમત કેટલી છે તો પ્રથમ ui ની કિંમત -4 છે બીજા નંબરની ui ની કિંમત કેટલી મળશે તો તમે આ રીતે બાદબાકી કરીને શું કરવાનું તો 3250 -1750 કરવાના અને એનો 5 વડે 500 વડે ભાગાકાર કરવાનો તો જવાબ આપણને -3 મળશે અહીંયાનો જવાબ -2 અહીંયા -1 અહીંયા 0 1 2 અને 3 તો આ રીતે આપણને ui ની કિંમતો મળશે ખેલાયો તો આ બધી જ કિંમતો તમે જાતે પણ શોધી શકો શું કરવાનું તો આપણને જે કિંમતો છે એમાંથી 3250 બાદ કરવાના અને એને 500 વડે ભાગાકાર કરવાનો ખેલાયો તો આ રીતે આપણને ui ની કિંમતો મળે ચલો એના પછીનું ખાનું શું બનાવવાનું fi ui fi અને ui નો ગુણાકાર કરવાનો થાય fi એટલે કઈ કિંમતો તો કુટુંબોની સંખ્યા એને આપણે આવૃત્તિ fi કહીએ છીએ તો આ બધી જે કિંમતો છે એને કહીશું fi અને આ કિંમતો છે ui આ બંને કિંમતોનો ગુણાકાર કરવાનો તો 24 ગુણ્યા 4 કરીએ તો 4 × 4 = 16 નો 6 વધી 1 4 2 8 ને 1 9 તો જવાબ કેટલો 96 મળે છે અને નિશાની માઇનસ ની તો પહેલી fi ui ની કિંમત કેટલી મળે છે -96 મળે છે ખ્યાલ આવ્યો ચલો હવે હવે શું કરવાનું તો આ 40 ગુણ્યા 3 કરવાના તો 4 તરી 12 થશે અને આ 0 તો જવાબ થશે 120 તો -120 33 ગુણ્યા 2 તો 33 2 66 એટલે કે -66 જવાબ થશે 28 ગુણ્યા 1 તો 28 ગુણ્યા 1 એટલે જવાબ થશે 28 -28 30 ગુણ્યા 0 એટલે જવાબ થશે 0 22 ગુણ્યા 1 તો 22 ગુણ્યા 1 એટલે 22 16 ગુણ્યા 2 તો 16 2 32 અને 7 ગુણ્યા 3 તો 7 તરી 21 ખ્યાલ આવ્યો તો અહીંયા આપણે આપણે fi ui ની કિંમતો મેળવી fi ui એટલે શું તો આ જે કિંમતો છે fi ui આ બંને કિંમતોનો ગુણાકાર એટલે એને કહીએ છીએ આપણે fi ui તો ચાલો હવે શું કરવાનું છે તો હવે આપણે આ જે fi ui શું છે એનો આપણે સરવાળો કરવાનો છે કેમ કારણ કે અહીંયા સિગ્મા fi ui ની આપણે જરૂર છે સિગ્મા એટલે શું તો સરવાળો કોનો સરવાળો fi ui નો તો અહીંયા આપણે જે fi ui ની કિંમત મેળવી આ બધી કિંમતોનો આપણે સરવાળો કરીશું સરવાળો કરવા માટે શું કરવાનું તો પહેલા જે ઋણ કિંમતો છે એનો સરવાળો કરવાનો ધન કિંમતોનો સરવાળો કરવાનો બંનેનો તફાવત લેવાનો તો અહીંયા 6 + 4 6 × 6 = 12 12 × 8 = 20 તો 20 ની શું થશે વધી 2 9 × 2 11 11 × 2 13 13 × 6 = 19 19 × 2 = 21 તો 21 નો 1 વધી થશે અહીંયા 2 તો 2 ને 1
3 તો અહીંયા જવાબ કેટલો મળે છે તો અહીંયા આપણે 310 જવાબ મળે છે નિશાની કઈ મૂકવાની તો માઈનસ ની ઋણ નિશાની મૂકશું અહીંયા જવાબ સરવાળો કરે તો 2 ને 2 4 ને 1 5 થશે અને 2 ને 2 4 ને 3 7 તો અહીંયા નીચે કેટલો જવાબ આવે છે તો નીચે 75 જવાબ મળે છે હવે શું કરવાનું તો આ બંનેનો તફાવત લેવાનો બાદબાકી કરવાની તો 0 માંથી 5 ના દે એટલે અહીંયાથી લઈએ તો 0 10 10 માંથી 5 જશે તો જવાબ આવશે 5 0 માંથી 7 ના અહીંયાથી દર્શક તો 2 10 ચલો 10 માંથી 7 જશે તો જવાબ આવશે 3 અને આ 2 તો આપણો જવાબ કેટલો મળે છે 235 જવાબ મળે છે નિશાની કઈ મૂકવાની તો નિશાની મોટી સંખ્યાની મોટી સંખ્યા છે 310 એની નિશાની માઈનસ તો આપણો જવાબ માઈનસ 235 મળે છે આ સાનો જવાબ મળ્યો આપણને તો આપણે fi into ui નો સરવાળો કર્યો સરવાળાને કહેવાય સિગ્મા તો આપણને મળતો જવાબ સિગ્મા fi into ui છે તો સિગ્મા fi ui ની કિંમત કેટલી મળી માઈનસ 235 મળે છે તો ચાલો હવે આ જે કિંમતો છે એ કિંમતોને સૂત્રની અંદર મૂકીએ તો આપણો સૂત્ર છે પદ વિચલનની રીતથી મધ્યક શોધવા માટેનો સૂત્ર છે x બાર બરાબર a વત્તા સિગ્મા fi ui ભાગ્યા સિગ્મા fi ગુણ્યા h કિંમતો મૂકીએ a a ની કિંમત કેટલી છે તો અહીંયા a એટલે ધારેલો મધ્યક એની કિંમત છે 3250 ગુણ્યા વત્તા અહીંયા પ્લસ છે તો વત્તા સિગ્મા fi ui ની કિંમત કેટલી છે 235 પણ કેવા છે માઈનસ તો અહીંયા લખીશું માઈનસ 235 ભાગ્યા સિગ્મા fi હવે સિગ્મા fi એટલે શું તો fi નો સરવાળો fi તો આ બધી કિંમતો કઈ છે તો આ બધી કિંમતો fi ની કિંમતો છે fi એટલે શું કુટુંબોની સંખ્યા તો અહીંયા રકમમાં તમે જોઈ શકો છો કેટલા કુટુંબો છે 200 કુટુંબો છે તો આ બધા જ કુટુંબોની સંખ્યાનો સરવાળો કેટલો થશે એટલે કે સિગ્મા fi ની કિંમત કેટલી થશે 200 થશે ખ્યાલ આવ્યો તો સિગ્મા fi બરાબર કેટલા લખવાના 200 ગુણ્યા h h એટલે વર્ગ લંબાઈ તો વર્ગ લંબાઈ કેટલી છે તો 1500 માઈનસ 1000 એટલે કે વર્ગ લંબાઈ છે 500 સાદરૂપ આપીએ તો આ 00 જશે ચાલો વધ્યા શું તો અહીંયા વધ્યા 3250 આ પ્લસ માઈનસ માઈનસ અહીંયા કેટલા વધ્યા 5 તો હવે આજે 235 છે તો 235 ગુણ્યા 5 કરવાના અને નીચે ભાગ્યા 2 તો નીચે ભાગાકારમાં 2 એમના એમ રાખીએ 235 ગુણ્યા 5 કરીએ તો પાય પાય 25 નો 5 થશે વધી 2 5 તરી 15 ને 2 17 નો 7 વધી 1 5 2 10 ને 1 11 તો આપણો જવાબ કેટલો મળે છે 1175 ભાગ્યા 2 ચલા એટલે 3250 ભાગ્યા 1175 ભાગ્યા 2 તો આ 3250 એમના એમ રાખીએ હવે આપણે સૌથી પહેલા કોની કિંમત શોધવાની રહી તો સૌથી પહેલા આપણે 1175 ભાગ્યા 2 ની કિંમત શોધવાની ખ્યાલ આ ભાગાકાર કરવાનો જે જવાબ આવે અહીંયા લખવાનો અને બંનેની બાદબાકી કરીશું એટલે આપણને આપણે જે મધ્યક શોધવાનો છે એ મધ્યકની કિંમત મળી જશે ખ્યાલ તો સૌથી પહેલા આપણે આ જે ભાગાકાર છે એ કરીએ કે 1175 1175 ભાગ્યા 2 કરીએ તો 2 5 10 11 માંથી 10 જશે તો 1 આ 7 નીચે ઉતારી તો 2 8 16 17 માંથી 16 બાદ કરીશું તો 1 આવશે આ 5 નીચે ઉતારી તો 2 7 14 તો 15 માંથી 14 એટલે 1 ભાગ નથી ચાલતો પોઈન્ટ મૂકી અહીંયા 0 લખીશું ચલાયો તો 2 5 10 તો આપણો જવાબ કેટલો મળે છે 1175 ભાગ્યા 2 નો જવાબ 587.5 587.5 મળે છે ખ્યાલ તો આ આપણે 1175 ભાગ્યા 2 મેળવ્યા જેનો જવાબ 587.5 મળ્યો હવે શું કરવાનું તો આ જે 3250 છે એમાંથી 587.5 બાદ કરીએ તો 3250 માઈનસ 587.5 અહીંયા પોઈન્ટ નથી તો પોઈન્ટ મૂકવાનો અને પછી 0 લખવાના ખ્યાલ આવ્યો ચલો 0 માંથી 5 ના જાય તો અહીંયાથી દશક લઈશું પણ અહીંયા નથી તો અહીંયા એટલે અહીંયા 4 9 અને 10 તો 10 માંથી 5 જશે એટલે જવાબ આવશે 5 9 માંથી 7 એટલે 2
હવે આ 4 માંથી 8 ના જાય તો અહીંયાથી દશક લેવી પડે 1 અહીંયા થશે 14 14 માંથી 8 બાદ કરીશું તો જવાબ આવશે આપણો 6 1 માંથી 5 ત્યાં પણ નહીં જાય તો અહીંયા 2 અને અહીંયા થશે 11 11 માંથી 5 એટલે 6 અને આ 2 તો આપણો જવાબ કેટલો મળે છે તો 2662.5 તો 2662.5 મળે છે એટલે કે આપેલી માહિતીનો મધ્ય કેટલો છે 2662.5 મળે છે ચલાયો તો આપણને આ થયો પ્રશ્ન નંબર 3 કે જેમાં આપણે 200 કુટુંબો ની માહિતી આપેલી હતી સાની માહિતી આપેલી હતી તો આ 200 કુટુંબો એમનો માસિક ખર્ચ એક મહિનામાં એમના ઘરમાં કેટલો ખર્ચ થાય છે એની માહિતી આપેલી હતી એ માહિતીનો બહુલક અને મધ્યક આ બંને આપણે શોધવાનું હતું બહુલક આપણે આગળ શોધ્યો છે અહીંયા આપણે મધ્યક શોધ્યો મધ્યકની કિંમત કેટલી મળે છે 2662.5 મળે છે તો ચાલો હવે પ્રશ્ન નંબર 5 તરફ આગળ વધીએ હવે પ્રશ્ન આના પહેલા પ્રશ્ન 4 અને પ્રશ્ન 5 પછીનો પ્રશ્ન 6 14.2 ના પ્રશ્ન નંબર 4 અને પ્રશ્ન 6 નું સોલ્યુશન આપણે નેક્સ્ટ વિડિયોમાં જોઈશું આજે આપણે 4 પ્રશ્ન 4 ને સ્કીપ કરીને પ્રશ્ન 5 નું સોલ્યુશન મેળવીએ તો પ્રશ્ન 5 માં જણાવે છે કે નીચે આપેલ આવૃત્તિ વિતરણ વિશ્વના કેટલાક શ્રેષ્ઠ બેટ્સમેનો દ્વારા એક દિવસીય આંતરરાષ્ટ્રીય મેચમાં નોંધાવેલ રનની સંખ્યા આપે છે તો પુસ્તકની અંદર સાની માહિતી આપેલી છે તો ક્રિકેટ મેચના જે બેટ્સમેનો છે ખેલાડીઓ છે એમણે નોંધાવેલા રન અને બેટ્સમેનોની સંખ્યા તે પ્રકારની માહિતી આપણને આપેલી છે શું છે માહિતીમાં જોઈએ તો અહીંયા પહેલો વર્ગ છે 3000 થી 4000 કે એવા બેટ્સમેનો કે જેમણે 3000 થી 4000 ની વચ્ચેના રન બનાવ્યા હોય એવા કેટલા તો એવા કુલ 4 બેટ્સમેન છે 18 બેટ્સમેનો એવા છે કે જેમણે 4000 થી 5000 ની વચ્ચે રન બનાવેલા છે 5000 થી 6000 ની વચ્ચે રન બનાવ્યા એવા 9 ખેલાડીઓ 6000 થી 7000 ની વચ્ચે રન બનાવ્યા એવા 7 બેટ્સમેનો તો આ પ્રકારની માહિતી આપણને આ કોષ્ટકમાં આપેલી છે ખેલાયો આપણે શું કરવાનું છે તો આ માહિતીનો આપણે બહુલક શોધવાનો છે શું શોધવાનું છે તો આપેલી માહિતીનો આપણે બહુલક શોધવાનો છે હવે બહુલક શોધવા માટે સૌથી પહેલા શું કરવાનું તો આપણને જે માહિતી આપેલી હોય એ માહિતીને ઓળખવાની તો અહીંયા આપેલી માહિતી કેવી છે ત્રીજા પ્રકારની માહિતી છે હવે ત્રીજા પ્રકારની માહિતીનો મધ્યક શોધવો હોય તો બહુલક શોધવો હોય તો બહુલક શોધવા માટેનું સૂત્ર છે એને અને એને શોર્ટકટ ટ્રીકથી યાદ રાખવાની રીત છે કે ઝેડ બરાબર એલ વત્તા એફ માઇનસ એફ ભાગ્યા એફ માઇનસ એફ માઇનસ એફ ગુણ્યા એચ ખેલાયો બહુલકનું સૂત્ર યાદ રાખવા માટેની શોર્ટકટ ટ્રીક ઝેડ બરાબર એલ વત્તા એફ માઇનસ એફ ભાગ્યા એફ માઇનસ એફ માઇનસ એફ ત્રણ વખત લખવાના ગુણ્યા એચ ચલો ત્યારબાદ શું કરવાનું તો 102 102 તો આ રીતે તમને ઇઝીલી સૂત્ર યાદ પણ રહી જાય હવે શું કરવાનું તો આ કોષ્ટક પરથી એફ વન એફ ટુ એફ ઝીરો એલ અને એચની કિંમતો શોધવાની એના માટે શું કરવાનું તો જે આવૃત્તિ છે બેટ્સમેનોની સંખ્યા એટલે એને કહેવાય આવૃત્તિ તો આવૃત્તિમાં જે મહત્તમ આવૃત્તિ હોય એને આપણે એફ વન કહેવાના તો અહીંયા તમે જોઈ શકો છો મહત્તમ આવૃત્તિ કઈ છે 18 છે તો આને કહીશું એફ વન એના ઉપરની જે કિંમત હોય એને કહેવાના એફ ઝીરો અને એની નીચેની કિંમત હોય એને કહીશું એફ ટુ તો અહીંયા આપણને એફ ઝીરો એફ વન અને એફ ટુ આ ત્રણેયની કિંમતો મળી ગઈ હવે જે મહત્તમ આવૃત્તિ હોય એની સામેનો જે વર્ગ હોય એને કહેવાય બહુલકીય વર્ગ તો આ છે બહુલકીય વર્ગ એમાં જે નીચેની સીમા હોય એને કહેવાય એલ તો એલની કિંમત કેટલી મળે છે એલની કિંમત આપણને 4000 મળે છે તો લખીએ કે અહીં એલ બરાબર કેટલા થશે તો એલની કિંમત થશે 4000 એફ ઝીરો એફ ઝીરોની કિંમત 4 એફ વન એફ વનની કિંમત 18 અને એફ ટુની કિંમત 9 મળે છે ખ્યાલ તો આપણને એલ એફ ઝીરો એફ વન અને એફ ટુની કિંમતો શોધી હવે આપણે શું કરવાનું તો હવે આ એચની કિંમત પણ શોધવાની રહી એચ એટલે શું તો વર્ગ લંબાઈ શોધવા માટે કોઈ પણ વર્ગ ધ્યાનમાં લેવાનું ધારો કે 6000 થી 7000 લઈએ તો આ બંનેની બાદબાકી કરવાની તો 7000 માઇનસ 6000 તો જવાબ થશે 1000 તો એચ બરાબર કેટલા મળે છે એચની કિંમત 1000 મળે છે ચલો
હવે શું કરવાનું તો હવે આપણે આ બધી કિંમતો સૂત્રની અંદર મૂકીએ તો સૂત્રમાં L તો L ની કિંમત કેટલી છે તો L બરાબર છે 4000 + F1 F1 ની કિંમત છે 18 તો 18 ઓછા F0 F0 ની કિંમત કેટલી છે તો F0 ની કિંમત છે 4 ચલો નીચે છેદમાં આ 2m + m F1 F1 એટલે 18 ઓછા F0 F0 ની કિંમત છે 4 માઈનસ F2 F2 ની કિંમત છે 9 ગુણ્યા H H ની કિંમત છે 1000 તો આ રીતે આપણે સૂત્રની અંદર બધી કિંમતો મૂકી ચલો હવે શું કરવાનું તો હવે આનું આપણે સાદું રૂપ આપીશું તો આ 4000 + m વત્તા 18 - 4 તો 18 માંથી 4 બાદ કરીશું તો જવાબ થશે આપણો 14 ભાગ્યા હવે 18 * 2 તો 18 દુ 36 જવાબ આવશે તો 18 દુ થશે 18 * 2 18 દુ 36 36 માંથી 4 બાદ કરીએ તો 36 માંથી 4 બાદ કરીશું તો જવાબ થશે આપણો 32 ચલો હવે આ 32 માંથી પાછા 9 બાદ કરવાના તો 32 માંથી 9 બાદ કરીશું તો આપણો જવાબ થશે 23 ખેલાયો નીચેની જે કિંમતો છે 18 * 2 તો 18 દુ 36 એમાંથી 4 બાદ કરીશું તો જવાબ આવશે આપણો 32 અને 32 માંથી પાછા 9 બાદ કરવાના તો જવાબ થશે 23 એટલે કે નીચે આપણને કેટલો જવાબ મળે છે 23 જવાબ મળે છે અને 23 * 14 / 23 અને / 1000 ચલો હવે શું કરવાનું તો હવે 4000 વત્તા આ 14 / 1000 તો આપણો જવાબ થશે 14000 અને / 23 તો બરાબર આ 4000 / m વત્તા હવે આપણે કોની કિંમત શોધવાની તો 14000 / 23 ની કિંમત શોધવાની થાય તો ચાલો સૌથી પહેલા આપણે 14000 / 23 ની કિંમત શોધીએ ચલો હવે 14000 / 23 કરીએ તો એના માટે પણ શું કરવાનું 23 નો ઘડિયો લખવાનો તો 23 નો ઘડિયો આપણે છે અહીંયા હવે 23 14000 / 23 તો અહીંયા પહેલી ત્રણ કિંમતો લઈએ તો કેટલા થશે 140 તો 23 નો ઘડિયો 140 થી વધે નહીં ત્યાં સુધી બોલવાનો તો અહીંયા 23 સાથે 161 તો આ વધી ગયા તો એના ઉપરની કિંમત કઈ છે 23 છંગ 138 તો 23 / 6 23 છંગ 138 તો 140 માંથી 138 બાદ કરીશું તો જવાબ થશે આપણો 40 માંથી 38 બાદ કરીએ એટલે જવાબ થશે આપણો 2 હવે શું કરીએ તો આ જે 0 છે એને નીચે ઉતારીએ તો થશે 20 તો 23 અને 20 આ સંખ્યા કેવી છે નાની છે ભાગ ચાલતો નથી તો અહીંયા 0 મૂકીશું અને આ બીજી કિંમત પણ નીચે ઉતારીએ તો કેટલા થશે 200 થશે હવે 23 નો ઘડિયો 200 થી વધે નહીં ત્યાં સુધી બોલવાનો તો 23 નવા 207 તો વધી ગઈ કિંમત તો એના ઉપરની કિંમત કઈ છે 184 તો 23 8 184 થશે હવે 200 માંથી 184 બાદ કરીશું તો જવાબ થશે આપણો 16 હવે ભાગ નથી ચાલતો અહીંયા કોઈ સંખ્યા પણ નથી એટલે અહીંયા પોઈન્ટ મૂકી અને આપણે લખીશું 0 તો 160 થયા હવે 23 નો ઘડિયો 160 થી વધે નહીં ત્યાં સુધી બોલવાનો તો 23 સાથે 161 થાય છે તો એના ઉપરની કિંમત કઈ છે તો 23 છંગ 138 તો 160 માંથી 138 બાદ કરીશું તો જવાબ થશે આપણો 22 બાદબાકી કરીએ તો અહીંયા થશે 10 અને અહીંયા 5 તો 10 માંથી 8 જશે 2 5 માંથી 3 એટલે પણ 2 તો આપણો જવાબ કેટલો મળે છે 22 મળે છે હજી પણ બાદ નથી ચાલતું તો અહીંયા 0 લખીએ તો 23 નો ઘડિયો 220 થી વધે નહીં ત્યાં સુધી બોલવાનો તો 23 નવા 207 23 દાન 230 તો આ વધી ગયા એટલે 23 નવા અહીંયા લખીએ 23 નવા 207 220 માંથી 207 બાદ કરીશું તો જવાબ થશે આપણો 13 હજી આગળ ભાગ ચલાવવા માટે અહીંયા 0 લખીએ તો 23 નો ઘડિયો 130 આવે નહીં ત્યાં સુધી તો 130 એટલે અહીંયા 23 છંગ 138 થાય છે વધી જાય તો એના ઉપરની કિંમત 23 પંચા 115 તો 23 પંચા 115 લઈશું આપણે પોઈન્ટ પછી ત્રણ કિંમતો સુધી જોઈએ હવે શું કરવાનું તો આપણો જવાબ કેટલો છે 608.695 છે દશાંશ સ્થળ પછીની બે કિંમતો માટે આપણે જવાબ લખીશું તો અહીંયા 5 છે તો 5ને દૂર કરવા માટે આપણે એના પછીની કિંમત કઈ છે 9 9માં 1 ઉમેરવા પડે તો 9માં 1 ઉમેરો એટલે 10 થશે
तो 10 ने 16 લખીએ તો વધી અહીંયા ફરીથી 1 ઉમેરવાની થાય તો 6 ને 1 7 તો આપણો જવાબ કેટલો થશે 608.7 અથવા તો 70 આ બેમાંથી કોઈ પણ એક જવાબ લખીએ તો ચાલે ખ્યાલ આવ્યો તો 14000 ભાગ્યા 23 નો જવાબ આપણને કેટલો મળે છે 608.7 અથવા 608.70 મળે છે તો અહીંયા આપણને 14000 ભાગ્યા 23 ની કિંમત 608.7 મળે છે ખ્યાલ આવ્યો આપણે 14000 ભાગ્યા 23 ની કિંમત મળી જે આપણને 608.7 મળે છે ચલો હવે સરવાળો કરીએ તો 4000 વત્તા 608 એટલે જવાબ થશે આપણો 4608.7 ખ્યાલ આવ્યો તો આપણને 4000 વત્તા 608.7 જવાબ મળે 4608.7 તો આપણે જે માહિતી છે એ માહિતીનો બહુલક ઝેડ ની કિંમત કેટલી મળે છે તો બહુલક ઝેડ બરાબર 4608.7 મળે છે ખ્યાલ આવ્યો તો આ થયો પ્રશ્ન નંબર 5 કે જેમાં આપણને કેટલાક બેટ્સમેનોએ બનાવેલા રન ની માહિતી આપેલી હતી આ માહિતી પરથી આપણે આ માહિતીનો બહુલક શોધવાનો હતો જે આપણને 4608.7 મળે છે તો આજના માટે આટલું જ રાખીએ હવે પછીના વિડિયોમાં આપણે સ્વાધ્યાય 14.2 ના જે બાકીના બે પ્રશ્નો રહ્યા છે પ્રશ્ન નંબર 4 અને પ્રશ્ન 6 આ બંને પ્રશ્નોનું સોલ્યુશન નેક્સ્ટ વિડિયોમાં મેળવીશું અને આપણું સ્વાધ્યાય 14.2 ત્યાં પૂરું પણ થશે સો ધેટ્સ ઇટ ફોર ટુડે સી યુ ઇન ધ નેક્સ્ટ વિડિયો થેન્ક્સ ફોર વોચિંગ